મારું નામ રેખાબેન કંચનભાઈ ઢોડિયા, રહેવાનું કામરેજ. અને મને બીમારી હતી ઉલટી, ગેસ ને અપચ શરીરમાં પેટમાં થતો હતો અને ઊંઘ પણ નહીં આવતી હતી. આજે 2.5 વર્ષ થયા. બારડોલીની દવા, 4 રસ્તાની દવા કરી, 4-5 ડૉક્ટર બદલ્યા, પણ કોઈ દવાથી મને સારું નહીં થયું. દવા તો 2 દિવસ કેમ અસર જ નહીં થાય, એટલે મેં 15 દિવસની દવા મારી એમ જ રહી. તો મેં પછી 4 રસ્તા મારી એક ડૉક્ટર ફેમિલી છે, એમને વાત કરી, કોઈ સુરતમાં ડૉક્ટર સારા હોય તો અમને કહેવું. એટલે અમને એ લોકો આયુષ ગેસ્ટો હોસ્પિટલ પ્રદીપ બેક્ટેરિયા એમના પાસે અમને એ લોકો મોકલ્યા અને મને 15 દિવસની દવા આપી. મને 15 દિવસમાં બહુ ફેર પડી ગયો. અત્યારે મારે 1.5 મહિનો થયો દવા ચાલુ છે. મને 80-90% શરીરમાં ફાયદો થઈ ગયો. મને ઊંઘ નહીં આવતી હતી, ઉલટી થતી હતી, એમ જીવને ગભરામણ થોડું બધું એકદમ સારું.